મારા મીઠડા સરખાની જગ્યામાં મારા બાપ હોમલા ભવાનીની દેવી મારા બાપ નાનકા જયસિંહની દેવી મળે મારી માં વડી બેસરી મારા દરિયાના હવાયા લોહીની દેવી મળે નવળો પાણીઓ જહાલ ભાગલો મારા બાપ હોમલા ભવાનીની મારા બાપ હોમલા ભવાનીએ મારી માં વડી બેસરી હામો એવો સુર લગાડ્યો આવી ઊભી રહી હોય માયા મેરી મારા બાપ હોમલા ભવાનીની દેવી મારા બાપ હોમલા ભવાનીની દેવી સરખાના ડાળમાં વજીતા બોલી હાવળ વાળા હોમલા હાવળ વાળા ભવાનિયા હાલો મારા સલામ સાયર ને હે મારા માનસરોવર ના સલામ હાલો આજ સાયર ને મનાવવા જાય છે સાયર થઈ હસલા થકી સાયરો લાગે મરી પાવાઈ મરી ગેલરી મેલરી હે મારા બાપ ભગવાનની દેવી મને મારા દાદા કરીમસિંહના વ્યવહારની દેવી મારી પાવાની દેવી મારી માં ગેલરી મેલરી બડા મારા બાપ ભગવાનની દેવી
નબળું પાયું જાહલ પાગલો મારા બાપ કરમસિંહજી મારા બાપ ભગવાન મહાની દેવી મારી ખારી ખાવડના નાતાની દેવી મારા દાદા જમાલિયા બધી ખાણાની દેવી મારી પાવાની દેવી મારી મા ગેલડી મારા જગવાઈ મારી કીધી સાંભળો મારી વાત સાંભળો એકદી મારી વસ્તી મારી કીધી કરી થઈ મારી પાવાની દેવી મારી ગેલડી બોલ કે મારી જગ્યાની માલમાં મારી કરમસિંહની વસ્તી મારી કીધી કરે અને આવડી આ જગ્યાની માલમાં એક માળાના મોતીડા બની જાય અને મારી વસ્તીને તો ફલે ફલે હોકારા ન કરું તો મારા કરમસિંહની દેવીને કોઈ ભાગી જાય જાવ બોલ બોલ
સેવીએ તો શાયદ સેવીએ જેની ઉસી ઓય પાલ મરા સદા સેવીએ તો શાયદ સેવીએ જેની ઉસી હોય પાલ ખડા ખબોસિયા નો સેવાય કારણ એને ઉછેલે લાવ હોય જરખ્યાની જગ્યામાં જરખ્યાની જગ્યાની માલપતો ભાઈ બાવનભાઈ દેવી બાવન ભાઈઓની માલ પામરો વર્દનિયો નબ મારા બાપ અર્જણી બાવન ભાઈની માલમાં મારો બાપ અર્જણ નબળ પણ જગતની માલપા કેવત માં કીધું છે ને કે હારા માણાના હાટવેલ એમાં કમાણા મોર પડ્યા પણ તાણીને બાંધી એની કાસડી વાર જરખ્યાની જગ્યામાં મારા બાપા અર્જણીયાનું નબળું પાઈ મારી માં ગેલડી ગેલડી એક દી નવળો ભાગલો મેલી અને કોઈ હારાનો હથવારો કરી અને મારી વસ્તીને રેડી મેલી અને પલસો ગળીઓ આગી જાવ તો મને અર્જણિયાની દેવીને ખોઈ લાગી જાય મારા બાપ અર્જણના નબળા ભાગ લાગી જરી થઈ જગ્યાની મનમાં આવી ઊભી રહી હામે મારા અર્જણિયા હામે હું કહું એટલું તું કરી દે તું કે એટલું હું કરી દઉં અને મારી વસ્તીને કે 5 ડગલા પાછી દે અને આવડી આ જગ્યાની વાલીમાં એક પાવાના બોતીડા બની અને મારી હામો સોસ રાખે અને આવડી આ જગ્યાની વાલીમાં જો ખમામાં ખોટ પડવા દઉં ને તો મને અર્જણિયાની જીવીને ખોઈ લાગી જાય
મારી ભૂલો માણસ ભૂઈ તું ભૂલે નાગબાઈ ને ભૂલો માણસ કદાચ ભીતું ભૂલી જાય પણ કેવતમાં કીધું છે ને નાગબાઈ ને નમાણો નહીં પછી મેળ્યું ઠેકાણે કરી પછી ભલા ભોકારે માનવી એમ નોકરોદની જગ્યામાં મારા દાદા રાઘવ મારા દાદા હરદાસ મારી પાવાની દેવી બંધી કરે ધુપાણાની માલપા દેતવા નાખી માલપા તેલનો તરસ્યો નાખી મારા બાપ હરદાસ હાથની માલપા ધુપાણું લઈને ઉભો રહ્યો કે મળે હું તો નો આવ્યો છું કાળા માથાનો માનવી વકરમી છું અમે હાલીને ખડે નો કે મળે પણ અવગુણિયાના અવગુણ હામું જોતી ને અવગુણિયાના અવગુણની ગાડી બાંધી અત્યારી જગ્યાની માલિકા લાવી હામી મેલતી નહીં મારા બાપ હરજનની દેવી મારા બાપ હરદાસની દેવી મારો મીઠડો મેરા મન જીવી મારા બાપા રાઘવી મારા બાપા
સુખીઓ સુખની વાતો સુખીઓ માણસ સુખની વાત જાણે દુખીઓ માણસ હોય દુખની વાત જાણે પણ સુખિયાને ખબર ન હોય કે દુઃખ શું કહેવાય પણ જેની માથે પડ્યા હોય ને જેની માથે દુઃખના કાળા વાદળા ઘેરાણા હોય એને ખબર હોય કે દુઃખ શું કહેવાય મારા કહે છે ને કે સમય હારો હોય સમય નબળો હોય સમય તો બે એક જ છે આપણે કહીએ છીએ હારો નબળો હારા સમયની માલમાં જે માણસ જીવન જીવા હોય ને દુઃખની ખબર ન હોય ઈનો ઈ સમય જ્યારે દુઃખ આવે તે સમય ઘણું શીખી જાય દુઃખ પડે ને દુઃખ પડ્યા વગર કઈ શીખ ન મળે કોઈ પણ માણસ સુખ દુઃખ તો તડકાની છાયા જેવું છે ઘડીક આમ હોય મારા દાદા ઉજાઈ દીવી મારી માં પાસની લગાવી મારો રાગનો યદની મારો ગરીબનો વીર મારી નમૂડી મૂડી મારા બાપા ઉદય મારી નમૂડી મૂડી જેની પાસે દુઃખ હોય ને ભાઈ એને ખબર હોય કે દુઃખ શું કહેવાય દુખીઓ માણસ હોય અને મધરી રાત કદાચ મધરી રાત થઈ ગઈ હોય પવન થોડો ખાઈ ગયો હોય જળ ઝપી ગયા હોય તે મધરી રાત એકલો બેઠો બેઠો આહુડા પાડતો હોય કે પડે એ મારી પાસની લગાવડી
બેહો વને વને સનમ વનરાયની માલપા ઝાડવા દોડાય હોય પણ એ માલપા બધાય સનમ ન હોય મારા બાપા જરાવી મારા બાપા કાનઈ મારા બાપ રાણિયા છોડી જરા વિના બડા ભાગલે બગીચો તો તને ખબર છે મારા બાપ કાનવાના ભગવા દેખી મારી માં મીણા મનોહરી ના આંખને દીવડે ની તારી વસ્તી સોદા આંગળે રોવે છે તને તો ખબર છે તારથી મળે હું વજાયનો હોય હવાશેર માટી હાથ ઢલકે છે તને ખબર છે એને આહુડા તું નહીં લઈશ કોઈ આહુડા હું લઈશ
પણ મને કાનવાની દેવીને મને મીના મનોહરીની દેવીને ટપોરો મારે અને આવડી જગ્યાની બાજુ મારી નાચનો ટપોરો ખાલી બોલો તો મને કાનવાની દેવીને કોઈ લાગી જાય દેવીને કોઈ લાગી જાય આંબો હુકા ડાબર આંબો હુકાય ડાબર બન્યો વનરાયની માલપા આંબાનું ઠૂઠું વધેલું આંબાના ઠૂઠે કોયલડી આવી ટવકા એને આગમના યદા ઉદને આગમના ગુણ હાંભરે કોયલને તો ખબર હતી બીજાને તો કદાચ નહીં ખબર હોય આમાના ઠૂઠે કોયલ ટવકા કરે એટલે કવિ નીકળ્યો કોઈ કવિ સજન માણસ અમર ગુલાબભાઈ જેવો કોયલને પૂછ્યું કે હે કોયલ આંબો તો હુકાઈ ગયો છે હવે તું અહીંયા હું ટવકા કરશો કોયલે બહુ સારો સરસ જવાબ આપ્યો કે ભાઈ ઈ આમે મારા બસગાનો વાળો બાંધ્યો ઈ આમે મારા બસગાને મોટા કર્યા છે ઈ આમે મારો બસગાનો મે વાળો બાંધ્યો તો અને ઈ
આપે મારા બસલા મેં મોટા કર્યા છે એના ગુણ મારે કેમ ભૂલી જવા એમ જોડીની જગ્યાએ મારી પાસે મારા બાપ કાનવાની દેવી મારા બાપ જરાની દેવી મારી પાવાની દેવી બોલાય અવગુણિયાના અવગુણ હા સમજીને હો તારી વસ્તી તો કદાચ નો આવડે બની જાય કાળા માથાના માની છે લીમડાના પાન જેવા કડવા છે એક દી ખકેરીને ફોળે લીધા છે પણ મારી વસ્તીને ખકેરીને ફોળે લીધી છે અને મારી વસ્તીને કદાચ જો આગી કરું ને તો મને કાનવાની દેવીને કોઈ ભૂલી જાય તારી સિવા તો કોની પાસે આવડા પાડી તું અમારો હાડ સાંભળીનો દળીસો પણ મારી વસ્તી મે રાખ્યા છે ત્યાં પડ્યા રહેજો એક માળાના મોતીડા થઈ અને મારી સામે સુખ રાખ્યું અને જો તમારા ભાવની મારી તો ભૂલી ન પડી જાવ ને તો તમારે કાનવાની દેવીને મને ધન્યની દેવીને કોઈ લાગી જાય જા નબળું પાણી જહાલ ભાગવો આવ્યો ભાઈ ભાઈ જે વેગળા ભાઈઓએ મિલીતા ગાયે મિલીતા મારા બાપ જરા મની દેવી મારી વસ્તી માથે કોઈ દુઃખના વાદળા ઘેરાય અને કદાચ મારી વસ્તીને કોઈ વગર વાકે મારી વસ્તી માથે હેરું માંડે અને મને પાવાની દેવી મને કાનવાની દેવીને ટપોરો મારે અને મારી વસ્તીનો હાથ સાંભળી જો આવી હું ઊભી રહું ને તો મને કાનવાની દેવીને મને જરામની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગી જાય